નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો વિષય છે સંજ્ઞાવાચક નામ. કોને કહેવાય સંજ્ઞાવાચક નામ, કેટલા પ્રકાર છે, કયા પ્રકારનો કેમાં સમાવેશ થાય છે, કઈ સંજ્ઞાનો શેમાં સમાવેશ થાય છે, એના વિશે જાણીએ. તો સંજ્ઞાવાચક નામ, પહેલાં તો સંજ્ઞા એટલે શું એ સમજીએ. સંજ્ઞાની વ્યાખ્યા શું છે? કોને કહેવાય સંજ્ઞા? તો કોઈ પણ સજીવ કે નિર્જીવને કોઈ ચોક્કસ એક નામ આપવામાં આવેલ હોય અને એ નામને આપણે સંજ્ઞા કહીએ છીએ. કોઈ પણ ચોક્કસ નામ આપવામાં આવ્યું, કોઈ વ્યક્તિ હોય, કોઈ વસ્તુ હોય, તો એનું એક ચોક્કસ નામ છે. જેમ કે મારું નામ અમિત, તો એક ચોક્કસ નામ છે કે અમિત એટલે હું જ તે. પછી કોઈ બીજી વ્યક્તિ હોય તો એનું એક ચોક્કસ નામ હોય, કોઈ વસ્તુ હોય તો એનું એક નામ છે. જેમ કે ગિરનાર તો એક પર્વત છે, તો એનું એક નિશ્ચિત નામ છે કે ગિરનાર, તો એને નક્કી કરી દીધું ગિરનાર પર્વતની વાત થઈ રહી છે. તો એવી રીતે જે નક્કી કરેલું જે છે એને સંજ્ઞાવાચક કહેવાય. પેલો રમેશ છે, તો એમાં જે રમેશ છે એ વ્યક્તિવાચક નામ છે. તો આ જે નામ છે એને સંજ્ઞા કહેવાય છે. તો એ સંજ્ઞાના અલગ અલગ પ્રકાર પડે છે અને ખાસ ઉપયોગી છે કે બહુવચન કરતી વખતે ખાસ યાદ રાખવું કે બહુવચનમાં સંજ્ઞાવાચકનું બહુવચન થતું નથી. એટલા માટે આપણે આજના ટોપિકમાં એ વાત કરવાના છીએ કે સંજ્ઞાવાચક નામ કોને કહેવાય, કેટલા પ્રકાર છે અને કયા પ્રકારમાં કોનો સમાવેશ થાય છે. તો સંજ્ઞાવાચક નામ કોને કહેવાય એની વ્યાખ્યા આપણે જોઈ. ત્યાર પછી સંજ્ઞાના 5 પ્રકાર છે. કુલ કરીને 5 પ્રકારની સંજ્ઞાઓ છે. તો કઈ કઈ સંજ્ઞાઓ છે? તો વ્યક્તિવાચક સંજ્ઞા પહેલો પ્રકાર છે, વ્યક્તિવાચક સંજ્ઞા. તો વ્યક્તિવાચક સંજ્ઞાને ઇંગ્લિશમાં શું કહેવાય? તો વ્યક્તિવાચક સંજ્ઞાને ઇંગ્લિશમાં કહેવાય પ્રોપર નાઉન. ત્યાર પછી બીજું છે જાતિવાચક સંજ્ઞા. જાતિવાચક સંજ્ઞા જેને ઇંગ્લિશમાં કહીશું કોમન નાઉન. સમૂહવાચક સંજ્ઞા જેને કહેવાય કલેક્ટિવ નાઉન. દ્રવ્યવાચક સંજ્ઞા જેને ઇંગ્લિશમાં કહેવાય મટીરિયલ નાઉન. અને ભાવવાચક સંજ્ઞા જેને ઇંગ્લિશમાં કહેવાય એબ્સ્ટ્રેક્ટ નાઉન. તો આ જે 5 પ્રકારના નાઉન છે, 5 પ્રકારની સંજ્ઞા છે, તો એમાં એના ઉદાહરણો શું છે? તો જો અહીંયા આપણે જોઈએ કે વ્યક્તિવાચક, જાતિવાચક, સમૂહવાચક, દ્રવ્યવાચક અને ભાવવાચક. તો એનું આપણે ઉદાહરણ લઈએ. જેમ કે વ્યક્તિવાચક, તો કોઈ વ્યક્તિની વાત કરી હોય, જેમ કે રમેશ, ગણેશ. તો આ વ્યક્તિની વાત થઈ, તો આ જે નામ છે એને વ્યક્તિવાચકમાં સમાવેશ આપણે કરીએ. જેમ કે કોઈ વ્યક્તિવાચક નામ એટલે માત્ર વ્યક્તિના જ નામ નહીં. જેમ કે ફેન, એ પણ એક નામ છે, નાઉન છે, તો એનો સમાવેશ પણ એમાં થાય છે. તો આવી રીતે કોઈ પણ વ્યક્તિવાચક નામ એટલે કોઈ એક ચોક્કસ નામ આપેલું હોય. પછી જાતિવાચક નામ. જાતિવાચક નામ એટલે તો કે આખી જાતિને લાગુ પડતો હોય, આખા સમૂહને લાગુ, આખું જે ટોળું છે એને લાગુ પડતું હોય, આખા ટોળાને. આમ તો સમૂહવાચક નામ પાછું અલગ છે, પણ જાતિવાચક એટલે આખી જાતિને લાગુ પડતું એવું. જેમ કે એના ઉદાહરણમાં તમે શું લઈ શકો? વુમન, તો આખી સ્ત્રી જાતિને આ શબ્દ લાગુ પડે. વુમન, મેન, બોય. ગર્લ. તો આ જે છે એ આખી જાતિને લાગુ પડતા શબ્દો છે. આવા શબ્દો જે છે એનો સમાવેશ જાતિવાચકમાં થાય છે. ત્યાર પછી સમૂહવાચક કોને કહેવાય? તો કે આખા સમૂહનો જેમાં ઉલ્લેખ થતો હોય. જેમ કે પીપલ, આખા ટોળાની વાત થઈ ગઈ છે. સ્ટુડન્ટ, તો સ્ટુડન્ટનું જે સમૂહ છે, આખું ટોળું છે, એનો સમાવેશ જે થાય છે એને સમૂહવાચકમાં સમાવિષ્ટ કરી શકાય. દ્રવ્યવાચક એટલે જેમ કે મટીરિયલ. દ્રવ્યવાચકમાં સમાવેશ કોનો થાય? તો કે મટીરિયલ. જેમ કે ગોલ્ડ, આ દ્રવ્યવાચક શબ્દ છે. સિલ્વર, મિલ્ક. તો આ જે શબ્દો છે એ દ્રવ્યવાચક શબ્દો છે. અને ભાવવાચક શબ્દો એટલે લવ, હેટ, જેને તમે સ્પર્શી ન શકો, જોઈ ન શકો. લવ એટલે કે પ્રેમ, કે સર પ્રેમ તો કાલ જ મારી બાજુમાં ગયો હતો, એ પ્રેમની વાત નથી. પણ શરીરના આપણા જે અંદરનો ભાવ છે, મનનો જે ભાવ છે, જે વ્યક્ત કરે છે, એના માટે જે શબ્દ વપરાય છે એ ભાવવાચક શબ્દ છે. તો આવી રીતે ઇંગ્લિશમાં આપણે જોઈએ કે સંજ્ઞાવાચક કોને કહેવાય. શોર્ટલી આ રીતે આપણે જોઈ શકીએ: પ્રોપર નાઉન, કોમન નાઉન, કલેક્ટિવ નાઉન, મટીરિયલ નાઉન, એબ્સ્ટ્રેક્ટ નાઉન, જેના આપણે ઉદાહરણ જોયા. વ્યક્તિવાચક તો કે આને લઈ શકાય. જાતિવાચક તો આ શબ્દો લઈ શકાય. સમૂહવાચક આ શબ્દો લઈ શકાય. દ્રવ્યવાચક તો આ શબ્દો લઈ શકાય. ભાવવાચક તો આ શબ્દો લઈ શકાય. આ ઉદાહરણો પરથી આપણને ખબર પડે કે કોને સંજ્ઞા કહેવાય,
ક્યારે એનો ઉપયોગ થાય, કેવી રીતે એનો ઉપયોગ થાય છે અને કેવી રીતે આપણે એને ઓળખી શકીએ. બરાબર. કોઈ પણ વ્યક્તિનું નામ હોય તો એ નામ છે એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. કોઈ આખા જાતિને લાગુ પડતો શબ્દ છે તો એ જાતિવાચક સંજ્ઞા છે. કોઈ પણ સમૂહને લાગુ પડતો હોય, જેમ કે પીપલ એટલે ઘણા બધા લોકો, તો એ જે આખા ટોળાને, સમૂહને કે જૂથને લાગુ પડે છે તો એ સમૂહવાચક નામ છે. ત્યાર પછી દ્રવ્યવાચક નામ, જે મટીરિયલ નાઉન, જેમ કે સોનું, ચાંદી, દૂધ, છાશ વગેરે જે છે પ્રવાહી અથવા ઘન સ્વરૂપે આપણને જોવા મળતા હોય તો એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. આપણા શરીર, આપણા મનના જે ભાવો છે એ વ્યક્ત કરવા માટે જે શબ્દો વપરાય છે, વ્યક્ત કરવા માટેના જે શબ્દો છે, જેમ કે પ્રેમ તો એક આપણો ભાવ છે, તો એના માટે જે લવ, હેટ એવા જે શબ્દો છે એ ભાવવાચક સંજ્ઞા છે. તો આવી રીતે ભાવવાચક સંજ્ઞા એમ કરીને ટોટલ આપણે 5 સંજ્ઞાઓ વિશે જાણ્યું. તો સંજ્ઞા કોને કહેવાય, ક્યારે એને વાપરવા, કેવી રીતે એને ઓળખવામાં આવે છે એ આપણે